ઘણા ખેડૂત મિત્રોને નવા ટ્રેલર લેવાના હોય છે, પણ તેમનું બજેટ એટલું હોતું નથી કે તે નવા ટ્રેલર લઈ શકે. પણ નવા ટ્રેલર તમને સાવ વ્યાજબી ભાવે મળી જાય તો ખેડૂત મિત્રો, જય દાનેવ ટ્રેલર તમારી માટે એક સારામાં સારો ડિસ્કાઉન્ટ લઈને આવ્યા છે. આમ તમે નોર્મલ ટ્રેલર લેવા જાવ તો લગભગ 2 લાખ ઉપર ટ્રેલરના અત્યારે ભાવ ચાલી રહ્યા છે, પણ તેનાથી સાવ વ્યાજબી ભાવે ટ્રેલર તમને મળી જશે. જય દાનેવ ટ્રેલર. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે આ વિડીયોની અંદર. તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, નવા ટ્રેલર લેવા માટે તમે એક વખત મુલાકાત કરજો. જય દાનેવ ટ્રેલર ફૂલ હેવી ટ્રેલર તમને જોવા મળશે. ટ્રેલરની અંદર તમને 90 ફૂટનું ટ્રેલર પણ મળશે, 2 વ્હીલ ટ્રેલર, અને 100 ફૂટનું પણ ટ્રેલર મળી જશે. સાવ નવા ટ્રેલર આપવામાં આવશે. ટ્રેલરનું વજન 1350 થી 1400 કિલો જેટલું હશે. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો. અમુક તમને કન્ડિશન પણ બતાવવામાં આવેલું છે વિડીયોની અંદર ટ્રેલરનું. અને લંબાઈ પહોળાઈ પણ સારી રહેશે. 90 ફૂટના ટ્રેલરની લંબાઈ 10 અને પહોળાઈ 6, અને ટ્રેલરની હાઈટ 16 ઇંચ. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો વાઇટ 16 ઇંચ. ટ્રેલરના તળિયામાં 6 mm પ્લેટ, સાઈડના પાટિયા 4 mm અને સાઈડના પાટિયાના ખોબડા 4 mm. ખોબડાની પહોળાઈ 3.5 ઇંચ. પાટિયાની મિજાગરાની પટ્ટી 8 આની હેવી. 7.3 ચેનલ ચેસીસ વિડીયો અંદર જોઈ રહ્યા છો. રાજનનો ધરો જોવા મળશે. હબ પણ રાજનની. વ્હીલ પ્લેટ 75 mm ધરો વિડીયોની અંદર. બાકી કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફાડિયા પ્લેટ 25 કિલો. તળિયે 22 ધોકા જોવા મળશે. 916 એપોલો કંપનીના ગેરંટીવાળા ટાયર. 5 ટનનો જેક, 1 વર્ષની ગેરંટી વાળો ચોરસ પાટલો. વધારે માહિતી માટે જય દાનેવ ટ્રેલરનો તમે કોન્ટેક કરી લેજો. હવે કિંમતની વાત કરું તો 90 ફૂટનું ટ્રેલર 99 આ જ કન્ડિશનમાં તમને 1,45,000 મળી જશે, અને કાચું બિલ મળશે. 100ના સ્ટેમ્પમાં લખાણ મળી જશે. અને 100 ફૂટનું ટ્રેલર પણ 1,45,000 સાવ નવું ટ્રેલર. વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી લેજો ટ્રેલરના માલિકનો. તમને ક્યાં જોવા મળશે ટ્રેલર તેની વાત કરું તો તાલુકો અમરેલી અને ગામ માલિયા ગામે જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય નવું તો ટ્રેલરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેલર લઈ શકશો. વિડીયોની નીચે 96-385 વાળા નંબર છે તે આ ટ્રેલરના માલિકના છે, તો ફોન કરી અને હમણાં જ તમે ટ્રેલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.